શ્રીમદ રાજચંદ્ર વચનામૃત પતરાંક 460 કલોલના ભાઈ કુંવરજી પ્રત્યે આ પત્ર લખાયો છે મુંબઈથી 2 અષાઢ વદ દસમ સોમ 1949. સર્વ પ્રકારે જ્ઞાનીના શરણમાં બુદ્ધિ રાખી નિર્ભયપણાને નિખેધપણાને ભજવાની શિક્ષા શ્રી તીર્થંકર જેવાઓએ કહી છે અને અમે પણ એ જ કહીએ છીએ. કોઈ પણ કારણે આ સંસારમાં ક્લેશિત થવા યોગ્ય નથી. અવિચાર અને અજ્ઞાન એ સર્વ ક્લેશનું, મોહનું અને માઠી ગતિનું કારણ છે. સદવિચાર અને આત્મજ્ઞાન તે આત્મગતિનું કારણ છે. તેનો પ્રથમ સાક્ષાત ઉપાય જ્ઞાની પુરુષની આજ્ઞાને વિચારવી એ જ જણાય છે. જીવન શું છે? જીવન શું છે વિચારવાનો ટાઈમ જ મળ્યો નથી. આજે કરશું. વોટ ઇઝ લાઈફ? ઇઝ ઇટ mere વેઇટિંગ ફોર ડેથ? શું જીવન એ મૃત્યુની પ્રતીક્ષા માત્ર છે? તો પછી તમારામાં અને કોબીમાં શું ફરક? વોટ ઇઝ ધ ડિફરન્સ બિટવીન યુ એન્ડ ધ કેબેજ વેઇટિંગ ફોર ડેથ? No, there has to be something more. Is it mere breathing? Then what is the difference between you and a કબૂતર? પેલું ક છે ને કોબીનો, એટલે કબૂતરનો ક બોલું છું. Is it mere reacting to situations, to circumstances? Then what is the difference between you and કૂતરો, ક? ખાલી અસ્તિત્વ હોય મૃત્યુની પ્રતીક્ષા કરતું તો તમારા અને કોબીમાં ફેરશું એ બી એટલી જ પ્રતીક્ષા કરે છે. જો માત્ર શ્વાસ લેવું એ જીવન હોય તો તમારામાં અને કબૂતરમાં ફેરશું એ પણ શ્વાસ લે છે, તમે પણ લો છો. માત્ર રિએક્ટ કરવું જો એ જીવન હોય તો તમારામાં અને કૂતરામાં ફરક શું? કૂતરાને તમે લાકડી દેખાડો તો ભસવા લાગે ને તમે બ્રેડનો ટુકડો આપો તો પૂંછડી હલાવે. એટલું રિએક્ટ ટુ સર્કમસ્ટેન્સીસ. તમારું જીવન શું છે? તમે સંતુષ્ટ છો તમે જે રીતે જીવો છો એ રીતે? આર યુ હેપી? આર યુ સેટિસ્ફાઈડ? Either you are suffering or you are making others suffer because of you and your carelessness, and very nicely you justify your weaknesses, your shortcomings, your faults, your failures. Sometimes you react in a very bad manner, so sometimes you react very nicely. It's a learning process, bhai sahab, but you don't realize that you are making others suffer. So either you are suffering because of others, someone switch on kare and fan chalu thai jay, someone speaks and you go into depression, someone speaks and you go into a pensive mood, melancholy mood, you become sad, you become bad. Others can just control you like this. They know your weakness. So today we have gathered here to question ourselves. આપણે એવી તો જિંદગી નથી જીવી રહ્યા ને. Like a bomb, anytime I'll explode. Irritation, frustration, કંઈ ને કંઈ ચાલ્યા જ કરે.
બોમ્બ રેડી ટુ એક્સપ્લોડ, જરાક કંઈક પ્રસંગ બનશે અને ફાટશે, you have to diffuse it. This Shibir will help you to understand yourself better and how you have to be mindful and skillful in responding to the external. Mindful and skillful. Are you happy with yourself or not? That is the first question. જે નથી તે હાથ ઊંચા કરે. Okay. So you feel you need to change. તમને એમ લાગે છે કે તમારે તમારો સ્વભાવ બદલવો જોઈએ, થોડો વધતા ઓછા અંશે, so that you are at peace and people around you are also at peace, around you also stay in peace, remain in peace, right? હા, કોકવાર તો બીજા ઉપર દયા આવે કે નહીં તમને, કે તમારા થકી સતત પેલાને વિકલ્પો થયા કરે છે. ઓકે, સ્વભાવ બદલવું છે, પણ જ્ઞાનીઓ કહે છે કે સ્વભાવ તે છે કે જે કદી ન બદલાય. સ્વભાવ, your intrinsic nature, your nature of the soul is eternal, unchangeable. સ્વભાવ બદલી શકાય નહીં. તો કે પણ મારો સ્વભાવ તો બહુ ક્રોધી છે ને. ના, ધીસ ઇઝ નોટ યોર સ્વભાવ. પહેલી ભૂલ તમારી કરેક્ટ કરો. પહેલી તમારી ભૂલ એ છે, આ તમારો સ્વભાવ નથી, આ તમારી ટેવ છે. ટેવ, હેબિટ. આઈ અન્ડરસ્ટેન્ડ કે ટેવ છોડવી બહુ ડિફિકલ્ટ છે. because how much ever you work, how much ever you subtract on your tail, still it remains. Habit, H-A-B-I-T, you remove H, a bit remains. Remove A, bit remains. Remove B, it remains. Remove I, T remains. હજી આદત બાકીની બાકી જ રહે, કારણ કે એટલા ભવોથી ચાલતી આવી છે. પણ ચાલતી આવી છે છતાં આ ટેવ જ છે. ધીસ ઇઝ નોટ યોર નેચર, ઇટ ઇઝ યોર હેબિટ. એંગર ઇઝ યોર હેબિટ, ઇટ ઇઝ નોટ યોર ઇટર્નલ નેચર. સો યુ કેન ચેન્જ ઇટ. યુ કેન ચેન્જ ઇટ એન્ડ live a better life. Bitter નહીં, better life. When we were small, we used to sing, row, row, row your boat gently down the stream. Life is but a dream. So much it taught us. You have to row your boat, not wait for destiny to do things for you. કોઈના આશીર્વાદથી થઈ જશે ભ્રમમાં નહીં રહેતા. ગુરુના આશીર્વાદ જોઈએ કે નહીં? અવશ્ય જોઈએ. પણ ગુરુના આશીર્વાદથી થઈ જશે એમ માનવાની ભૂલ નહીં કરતા. Dietitian will give you instructions, not only instructions, also inspiration. આશીર્વાદ જોઈએ, because you need instructions and inspiration. And that Guru will give you, any Buddha will give you, any Buddha will give you, any enlightened being will give you instructions and inspiration for your inner transformation. Perspiration should be yours. Be very, very clear. ક્યાંક આપણી ભક્તિ એમ કહે છે કે બધું તમે કરી દેશો, તમે કરી આપો, ગુરુ કૃપાથી બધું થઈ જશે. મીન્સ પરસ્પિરેશન બી તમારો. તો તું શું? This transformation is from inside outside. Not outside inside. પહેલાં અંદર કંઈક બગડે છે, પછી બહાર બગડે છે. પહેલાં અંદર કંઈક સુધરે છે, some change occurs within you and then outside. So we have to begin from inside. Mere rituals are not going to help you here. There has to be a deep introspection, contemplation and meditation, and go on checking your progress. મનુષ્ય ભાવ એક ચાન્સ છે. બસ 2 મિનિટની મનુષ્ય ભાવની દુર્લભતાની વાત કરીએ and then I begin.
બરફનો ટુકડો ફ્રીજમાંથી બહાર નીકળે છે અને ધીમે ધીમે મેલ્ટ થાય અને થોડા ટાઈમમાં પાણી થઈ જાય, તેમ બહુ થોડા ટાઈમમાં મહેશભાઈ આ દેહ રાખનો ઢગલો થવાનો છે. યોગ વાસિષ્ઠ ગ્રંથમાં એટલી સુંદર વાત લખી છે. યોગ વાસિષ્ઠ નામનું એક વેદાંતિક સ્ક્રિપ્ચર છે, and very beautifully it has been explained there. One poor Brahmin, એને ચિંતામણી રત્ન મળે છે. ચિંતામણી રત્ન, just desire and you get it. ઓળખતો નથી, સમજતો નથી, એ રત્નને ફેંકી દે છે અને પછી આખી જિંદગી એને સીવવાનું કામ કરવું પડે છે. એ બી દીવાના પ્રકાશમાં આંધળો થઈ જાય. જો ચિંતામણી રત્નને ઓળખ્યું હોત, એનો ઉપયોગ કરતા આવડતું હોત, તો આવું સીવન કામ એને કરવું પડત નહીં. If you understand the value of this human birth and what exactly we need to do in this birth, આવી સ્થિતિ નહીં થાય. Who wants to avoid old age? You have to be true. Others already feel they are old, or what? Okay, who wants to avoid old age, I asked. You can avoid old age only by one thing: constantly learning. Till you learn, you don't become old. Constantly learning, not only from scriptures, not only from lectures, but also your mistakes. Vinobaji used to say that every sickness teaches you something. તાવ તમને આવ્યો તો તમારા રેઝિસ્ટન્સ કરતાં તમે વધારે ઉજાગરો કર્યો છે, વધારે ઠંડુ પીધું છે, તમારી કેપેસિટી કરતાં કંઈક તમે, યુ આર નોટ લિસનિંગ ટુ યોર બીમારી. યોર બોડી ઇઝ ટોકિંગ ટુ યુ. તમને હેડેક છે? કાંઈ કોઈને હેડેક છે ભાઈ તમને? તો હેડેક પણ તમને કંઈ કહે છે. યુ આર નોટ લિસનિંગ ટુ ઇટ. ઇટ સેઝ આઈ નીડ લિટલ મોર સ્લીપ. It says something. If you listen to it, you can correct. If you listen to your mistakes થઈ ગઈ વાંધો નહીં. But if you listen to your mistake is also saying something, speaking out. If you listen to it, you can improve and you can get that inner transformation you have been waiting for. તો ખૂબ ધર્મ એટલે કાનથી સાંભળો, આંખ ખોલો, પગથી ચાલો. ગોલ બને wishful thinking, by listening what happens. See, listening attentively, compassionately, listening attentively, wishful thinking જાગે. આવું થાય તો કેવું સારું, આવું મને થાય તો કેવું સારું, આવું મેં ન કર્યું તો કેટલું સારું થાત, આવું મેં પહેલાં સાથે બગાડ્યું નહીં તો કેટલું સારું થાત. So we start. If we were not capable of transforming the pain within ourselves, happiness would not be possible. Are you understanding? You are living quite a painful life. એ ધીમે ધીમે આજે તમને ખબર પડશે કે you are too much in pain. The way you react, the way you look, the way you don't look, the way you smile, the way you don't smile, all shows that you are in deep pain. But if we were not capable of transforming the pain within ourselves, then happiness would not be possible. Extract number 1, I'll be reading. Many people look for happiness outside themselves, but true happiness must come from inside. Our culture tells us that happiness comes from having a lot of money, lot of power, a high position in society. But if you observe carefully, you will see that many rich and famous people are
not happy. Many of them commit. The Buddha, the monks and nuns of his time, did not own anything except 3 robes and 1 bowl. But they were happy because they had something extremely precious. What? Freedom. According to their teachings, the most basic condition for happiness is freedom. Here we do not mean political freedom, but freedom from the mental formations of anger, despair, jealousy, and delusion. વિકારોની ઉત્પત્તિ થતી નથી. These mental formations are described as poison. As long as these poisons are still there in your heart, happiness is not possible. In order to be free from anger, we have to practice. We have to not pray, we have to practice. Darshan, Gnana, Charitra. Whether we are Christians or Muslims or Buddhists or Hindus or Jews, we cannot ask Buddha or Jesus or Muhammad to take out anger of our hearts for us. These are concrete instructions on how, there are concrete instructions on how to transform the craving, the anger, the confusion within us. And if we follow these instructions and learn to take good care of our suffering, we can help others do the same. It's a perfect science. Anger જટ થતો નથી. બરાબર એનું કારણ આપવામાં આવે તો જ એંગર બહાર આવે. એનું કારણ આપવામાં ન આવે, એંગર ન ઉત્પન્ન થાય. પરફેક્ટ સાયન્સ છે. તમને એમ થયું કે અરે મેં કાંઈ કર્યું નથી અને ગુસ્સો ચાલ્યો ગયો, એવું બને જ નહીં. તમે એવું બરાબર કારણ આપ્યું છે એટલે ગુસ્સો ગયો છે. અને તો કે કંઈ કરતું નથી ને એકદમ ગુસ્સો આવી ગયો, એવું બને જ નહીં. યુ હેવ ગિવન અ રીઝન. સો લેટ્સ સ્ટડી ધ હોલ સાયન્સ and the instructions. What is anger basically? Let's see 5 lines. When a person's speech is full of anger, it is because, number 1, he or she suffers deeply. એટલું સમજી લો, you cannot become angry unless you are suffering. એક્ટિંગ કરવાની તો વાત અલગ છે. એંગર માટે પહેલું શું કન્ડિશન હોવી જોઈએ? Suffering. See, it's so beautiful. તમને આમ ખબર પડશે કે તમે ગુસ્સો થયા હતા. Not because the other person was wrong. You say, પણ એ careless હોય તો શું થાય? પેલું, no, all this is the bahanas you are taking out. You were suffering, so you vomited anger. And you just wanted one khuti to hook onto, bas. The main reason for your anger is you are suffering. And what do you do during anger? See, what is happening? You are suffering because of whatever your concepts, your perception, your attitude, whatever reason, you are suffering. And what do you do actually when you become angry? Because he has so much suffering, he becomes full of bitterness. He is always ready to complain and blame others for his problems. This is why you find it very unpleasant to listen to him and you try to avoid it. Do you understand? And somewhere within you, you feel that by being angry, you will actually feel better. જેમ તમને થાય કે હમણાં જરા જઈ આવો બાથરૂમ તો આઈ ફીલ બેટર, એવી રીતે તમને એમ થાય કે હું ગુસ્સો કરી લઉં ને તો થોડી મને શાંતિ થશે, which is again a wrong belief. But we'll proceed આગળ. See, in ancient times, rather with the ancient Greeks, એ લોકોના જે સર્વન્ટ્સ હોય ને, એમ્પરરના જે સર્વન્ટ્સ હોય, they all had to keep a mirror in their pouch. આટલું મોટું પાઉચ તો નહીં હતું, નાનું પેલું પાઉચ રાખે અને એની અંદર આટલું નાનું મિરર રાખે. And whenever they are called by the emperor or the queen, they have to first look at the face, whether it is
પ્લેઝન્ટ એન્ડ પ્રેઝન્ટેબલ. અને તમે જુઓ, જ્યારે તમે ક્રોધમાં હો, તમે સાચા છો ઓલવેઝ, રાઈટ ઓર રોંગ? હા, તમારું જ્યારે તમે ક્રોધ કર્યો, ક્યારે તમે ક્રોધ કર્યો? મારાથી છે ને જૂઠ સહન નથી થતું, પાછી હોશિયારી મારે. મેં તો કેવલીથી બી જૂઠ સહન નથી થતું, પણ બહુ શાંત છે કેવલી. When if someone is in anger, we will see that tomorrow afternoon. First thing you have to know, okay, this person is suffering, he needs help and not punishment. We usually want to react and be more rude and punish that person for being so bad. But you have to understand something behind that anger, and that is that person is suffering. What can I do for? અહિંસાનો અર્થ આ છે, love. Not only non-interference, but love. So, extract number 3. When someone says or does something that makes us angry, we suffer. We tend to say or do something back to make the other suffer with the hope that we will suffer less. Right or wrong? પેલો કંઈક બોલે છે જે તમને ગમતું નથી, તમને થાય કે જરા વધારે કંઈક રૂડલી મોટેથી બોલું તો કોઈ વાર મને જે દુઃખ થાય છે એ with that hope, it does not happen. I want to punish you. I want to make you suffer because you have made me suffer. And when I see you suffer a lot, I will feel better. This is the state of anger. Many of us are inclined to believe in such a childish practice. The fact is that when you make the other suffer, he will try to find relief by making you suffer more. The result is, yes, suffering on both sides. Both of you need compassion and help. Neither of you need punishment. So when you get angry, go back to yourself and take very good care of your anger. આજે આ સમજવું છે. And when someone makes you suffer, go back and take care of your suffering, your anger. Do not say or do anything. Whatever you say or do in a state of anger may cause more damage in your relationship. Once आप પકડાવવું જોઈએ કે I am in a state of anger, લગભગ we deny. તમે બહુ ગુસ્સામાં દેખાવ છો. નહીં, બિલકુલ નહીં. I am just speaking the truth. But now you are going to take care of yourself. So you have to first acknowledge, yes, I am in a state of anger. અરે ખાલી ઊંઘ પૂરી નહીં થાય ને. અને જો કાં તો તમારા રૂમમાં 4 જણ છો, 2 જણ છો, કેટલા છો? 4. એક કટકટીઓ રૂમમાં આવી જાય ને આખી રીટરીને પથ્થર ફાડી નાખશે. One, પિયુષભાઈ કોણ છે બાપા તમારી સાથે? You will not tell, I know. I'll inquire, no problem. But one thing, everything was so beautiful. That one thing, આપનું expectation પ્રમાણે ન થાય, and બસ, the whole thing. So, if you know you are in a state of irritation, anger, પહેલા એક ચીજ તો I don't have to think or speak in this state, because whatever I think or speak is going to cause more damage. આટલું તો ભાન રાખશો ને કે આ સ્થિતિમાં એક્સેલરેટર તો દબાવવાનું નથી જ, કારણ કે I am already in a state of anger. So now I am asking you a question. Many of us don't do that. We don't want to go back to ourselves. We want to follow the other person in order to punish him or her. તું આ કેમ બોલ્યો? આ શબ્દ તું કેમ બોલ્યો? But when you are in the state of anger, you have to go back to yourself. That is the first lesson. In whether you will follow that person. Why you did like this? Why you said like this? કેમ પેલું કર્યું? પેલું પૂજા કરતાં બીજી પૂજામાં પેલું પૂજન હતું ને તમે ફૂલ પૂજામાં ત્રીજી પૂજા ને બીજી આવું તમે કેમ કર્યું? અરે તું યુ ગો બેક ટુ યોર સેલ્ફ. હા, દુનિયાનો કાઝી થઈને નહીં બેસ, તું તારા તરફ જા. If you want to take care of yourself, you are realizing કે you are in a state of irritation means you are suffering. અને હજી તો આગળ આપણે વિચારશું ત્યારે ખબર પડશે કે no, it is not because of someone else. It is because of your beliefs and your thought pattern. And when you would not like to come to this conclusion,
યુ વુડ ઓલવેઝ વોન્ટ આના કારણે હું દુઃખી થાઉં છું. પણ વેરી સૂન, બાય ટુમોરો આફ્ટરનૂન, you will come to that conclusion કે all the suffering is because of me. And it's because I suffer, I am always in a state of anger. કેટલાક લોકો તો એકદમ કોબરા જેવા હોય, ક્યારે એનું હુડ બહાર નીકળશે ને. એ લોકો ટચ મી નોટનું સ્ટીકર મારીને જતા હોય તો કેટલું સારું. ટચ મી નોટનું. સમટાઈમ્સ આપણે આવું ફેઝ નથી આવતો. વી આર સો ફ્રજાઇલ કહેવાય, શું કહેવાય, હા એવું કંઈક કહેવાય. હા તો આ છે ને, તો એટલા આમ જરા કંઈક બોલાઈ ગયું ને ખલાસ. સો ઇફ યોર હાઉસ ઇઝ ઓન ફાયર, ઇફ, not a very difficult question, very simple, if your house is on fire, પહેલામાં પહેલું તમે શું કરશો? થ્રો વોટર. સો પુટ દેટ ફાયર આઉટ. કે તમે બધે કહેવા જશો કે અરે મારા ઘરમાં આગ લાગી છે, મારા ઘરમાં છે ને આગ લાગી છે, કેટલા વર્ષો પછી મારા ઘરે આગ લાગી છે, આમ કહેવા જશો ને બધે. અને આગ કેમ લાગી છે, બીજલ કુમાર, આગ કેમ લાગી છે એ સોચો નહીં તમે. એ મગજ ચાલુ, ગુલાબજાંબુ ખાધા કે નહીં? તમે પહેલામાં પહેલું કામ શું કરશો? વોટ ઇઝ ધ મોસ્ટ ફોરમોસ્ટ થિંગ દેટ યુ વિલ ડુ વેન યુ રિયલાઇઝ યોર હાઉસ ઇઝ ઓન ફાયર? You will not analyze why the later. Yes. જો બધું તમને આવડે છે, ખાલી તમે મારી પાસે બોલાવ કરાવો છો. પહેલામાં પહેલું કામ શું કરશો? કે આ ફાયરને બુઝાવો. તમે ગમે તેમ રેતી નાખવાની હોય તો રેતી, ને પાણી નાખવાનું હોય તો પાણી, ને ધાબળું નાખવાનું હોય તો ધાબળું, કે જે કરવાનું હોય પહેલાં ફાયરને બંધ કરો. પછી એનાલાઇઝ કરો કે આ ફાયર કેમ થઈ. કારણ કે જો એનાલાઇઝ નહીં કરો તો કાલે પાછું સ્પાર્ક્સ નીકળશે અને પાછું ફાયર થશે. પહેલાં એનાલાઇઝ નહીં કરવાનું. પહેલાં શું કરવાનું? ફાયર યુ હેવ ટુ પુટ ઇટ ઓફ, એક્સટિંગ્વિશ કરવાનું. પછી એનાલાઇઝ કરવાનું, એટલે કે કારણ શોધવાનું. આપણે એક્ઝેક્ટ ઓપોઝિટ કરીએ છીએ. ક્રોધ વખતે વાય તે આ કેમ કર્યું અને તાએ આમ કેમ ન કર્યું, તમે એટલા ડીપ ઉતરો છો. પણ વેન યુ આર ઇન અ સ્ટેટ ઓફ એંગર એન્ડ ઇફ યુ સ્ટાર્ટ એનાલાઇઝિંગ, ધ ઓનલી આન્સર યુ વિલ ગેટ ઇઝ દેટ આ સામેવાળાનો ફોલ્ટ છે. પણ પહેલાં શાંત થઈ જાઓ ને પછી એનાલાઇઝ કરો તો તમને ખબર પડશે 100% મારો ફોલ્ટ છે. સી સિમ્પલ ટ્રુથ કે વેન યુ આર ઓલરેડી ઇરિટેટેડ અને તે વખતે તમે શોધો પણ આ આખી ચીજમાં કોને ભૂલ કરી હતી, તમને એમ જ લાગશે કે સામેવાળા. યુ આર ઇન અ સ્ટેટ ઓફ એંગર, યુ આર ગોઈંગ ટુ સી ધ ફોલ્ટ આઉટસાઇડ. તો ફર્સ્ટ ઇઝ ગમે તે રીતે આ આગને બુઝાવો. એટલે ટુડે વી આર ગોઈંગ ટુ ડુ દેટ એન્ડ 15 minutes વિલ મેડિટેટ ઓલ્સો બિફોર વી એન્ડ. હજી તો આપણે થર્ડ એક્સ્ટ્રેક્ટ પર છે. હા, શું કે ક્રોધ આવી જાય ત્યારે શું કરવું, અને પછી ક્રોધ આવે જ નહીં એના માટે શું કરવું. ક્રોધ આવી જ ગયો છે અત્યારના, તો શું કરવું. અને પછી વિચારું કે ઘડી કેમ મને ક્રોધ આવ્યા કરે છે, ઘડી તો મારે ક્યાં મારા થિંકિંગમાં કાંઈ બદલવાનું કે જેથી મને ક્રોધ આવે નહીં. બટ ફર્સ્ટ ઇઝ ધ ઇમિડિયેટ થિંગ, ધ મોસ્ટ અર્જન્ટ થિંગ ટુ ડુ કે ક્રોધ આવે ત્યારે શું કરશો, અને પછી ક્રોધ આવે જ નહીં એના માટે શું કરશો. ક્રોધ આવે જ નહીં એના માટે શું કરશો એ આપણે કાલે સવારના વિચારવાના છે. માઇન્ડફુલનેસના 2 સેશન્સ છે, અત્યારના અને કાલે સવારના. ટુમોરો મોર્નિંગ વિલ એનાલાઇઝ કે આપણે ક્રોધ આવે છે જ કેમ. અને ટુડે ક્રોધ આવી જ જાય તો ત્યારે ને ત્યારે શું કરવું. કારણ કે બોલવાની તમે ના પાડી કે વેન યુ આર ઇન ધ સ્ટેટ ઓફ એંગર, ઇફ યુ સ્પીક યુ આર ગોઈંગ ટુ ક્રિએટ મોર ડેમેજ ટુ યોર રિલેશનશિપ. એટલે બોલવાનું નહીં, વિચારવાનું. તો કે નહીં, તે વખતે જે વિચારશો ને બધું ઉલટું જ વિચારશો તમે. તો ભાઈ સાહેબ કરવાનું શું? ક્રોધ વખતે શું કરવાનું? શું કરવાનું? તમે કહો કે ચાલ્યા જવાનું, તો તમારે આખો દિવસ ઘરની બહાર જ રહેવું પડશે.
Sometimes you just can't run away from situations. તમારા બોસની સામે જ તમને ક્રોધ આવે, તો બોસ બોલતો હોય તો કે સોરી અમને તો કહેવા આવ્યું ક્રોધ વખતે યુ હેવ ટુ વોક આઉટ. તો વોક આઉટ તો થઈ હશે પણ નેવર વોક ઇન. વોટ વિલ યુ ડુ? ઇમિડિયેટ થિંગ. અરે બાપુ, કામ થવા માટે જ પૂછું છું શું કરવાનું. કામ એમને થઈ જવાતું હોય તો બધી ક્રોધ ઉત્પન્ન જ કેમ થાય? આઈ વોન્ટ ટુ નો કે અત્યારના તમે ગુસ્સામાં છો, અત્યારના તમને બોલવાનું નથી, એનાલાઇઝ બી કરવાનું નથી. વાય યુ આર અપસેટ, યુ શુડ નોટ એનાલાઇઝ વેન યુ આર અપસેટ, બિકોઝ બધું બહાર જ ખોટું દેખાશે. સો વોટ વિલ યુ ડુ? હા, પ્રે. ઓકે, aware of what? Aware of the anger, yes. Mindful breathing. સાક્ષીભાવ બહુ દૂરનું છે બાપુ. સાક્ષીભાવ એમ ઝટ નહીં આવે. પહેલાં છે mindful breathing, and that is what I'm going to show you now. Listen. So if your house is on fire, the most urgent thing to do is to go back and try to put out the fire, not to run after the person you believe to be the reason for fire. If you run after the person you suspect has burned your house will burn down while you are chasing him or her. So what is the most effective instrument to put the fire out? Number 1, the method of mindful breathing. પણ તમે કામ જ કરતા હો તો તમે ફ્રી હો તો તમે આંખ બંધ કરીને એક જગ્યા પર બેસીને માઇન્ડફુલ બ્રીથિંગ યુ ડુ. બટ સપોઝ યુ આર વર્કિંગ, યુ આર વોકિંગ, then what will you do? Mindful walking. Method of embracing your anger. Method of looking deeply into the nature of your perception, and the method of looking deeply into the other person to realize that she also suffers a lot and needs help. 5 ચીજ છે જેમાંથી 2 આજે કરીએ છીએ અને 3 કાલે સવારના કરશું. One is mindful breathing or mindful walking, and then analyzing yourself, your perception, and how much the other person જેના ઉપર તમે ગુસ્સો કરવાના છો એ પણ કેટલું સફર કરે છે. You feel you are suffering because of that person's nature, but that person, you ask that person, even that person is suffering too much because of you. Understand? Okay. So what is this mindful breathing? હવે શું છે? માઇન્ડ છે અને બ્રેથ છે, બંને તો છે તમારી પાસે. માઇન્ડ છે કે નહીં? ભ્રમ છે કે નહીં કે માઇન્ડ છે? માઇન્ડ છે, બ્રીધિંગ બી ચાલુ છે, ખાલી માઇન્ડફુલ બ્રીધિંગની જરૂર છે. See, to breathe in consciously is to know that the air is entering your body, and to breathe out consciously is to know that your body is exchanging air. Thus, you are in contact with the air and with your body, and because your mind is being attentive to all this, you are in contact with your mind too, just as it is. It needs only one conscious breath to be back in contact with yourself and everything around you, and 3 conscious breaths to maintain the contact. What is mindful walking? Whenever you are not standing, sitting, or lying down, you are going. But where are you going? You have already arrived. With every step, you can arrive in the present moment. When you are walking from one side of the room to the other, or from one building to another, be aware of the contact of your feet with the earth, and be aware of the contact of the air as it enters your body. It may help you to discover how many steps you can make comfortably during an in-breath and how many during an out-breath. As you breathe in, you can say in. And as you breathe out, you can say out. Then you are practicing walking meditation all day long. It is a practice which is constantly possible and therefore has the power to transform our everyday life.
Many people like to read books. એક જણ અમેરિકા એન્ટર થતો હતો ને કે મેં કીધું કેમ ચાલે છે? તો કે બહુ સુંદર સ્વાધ્યાય ચાલે છે, એના માટે છે. એટલે મેં કીધું સ્વાધ્યાય ચાલે છે તો બહુ સારી વાત છે. મેં કીધું સ્વાધ્યાયમાં શું ચાલે છે? એટલે 2-4 ગ્રંથોના નામ આપ્યા. Too childish. Now it is saying, many people like to read books about different spiritual traditions or to perform rituals, kriya, Gnan and kriya, but don't want to practice their teachings very much. The teachings can transform us no matter what religion or spiritual tradition we belong to. If we are only willing to practice, we will transform from a sea of fire into a refreshing lake. Then not only do we stop suffering, but we also become a source of joy and happiness for many people around us. ક્રોધ વખતે શું થશે? Your thought patterns has a connection with your breathing cycle. So by changing the breath pattern, you can change your thoughts. Or by changing the thoughts, you can change your breathing cycle, breathing pattern. જ્ઞાનીઓ તો ખાલી વિચારને બદલી અને એના શ્વાસને શાંત કરી શકે, અથવા તો શ્વાસને શાંત કરી અને તમે વિચારને શાંત કરી શકો. શ્વાસની પેટર્ન બદલીને તમે વિચારવાની પેટર્ન બદલી શકો. તમને એકનું એક પેલો આમ કેમ કરે, પેલો આમ કેમ કરે, પેલો એમ કામ કરે ને તમારું સર્ક્યુલર રૂટ પર તમારું માઇન્ડ ચાલી ગયું હોય ને, જરા ફાસ્ટ બ્રીધિંગ કરી લો થોડો ટાઈમ. ચેન્જ ધ પેટર્ન, બ્રીધિંગ પેટર્ન, thought patterns will change. Breath and mind has a close connection. So here it is saying mindful breathing, just awareness of the breath going in, breath coming out. આટલું જ તમે ક્રોધ વખતે કરો, કારણ કે ક્રોધ વખતે તમારી આ પેટર્ન આખી ડિસ્ટર્બ થઈ ગઈ હશે. ક્રોધ વખતે બધાના નાક જોયા છે? તમે જ્યારે ક્રોધમાં આવો છો ત્યારે તમારું ફેસ દેખ્યું છે? હવે એક મિરર રાખજો સાથે પાઉચમાં, અને જ્યારે ક્રોધ આવે ત્યારે ખાલી ફેસ જોઈ લેજો. It's not at all beautiful, it is not at all presentable. You will feel there is a bomb ready to explode. How do we diffuse it? Utterly simple pattern. બુદ્ધિને ચલાવતા નહીં. Don't start analyzing the cause of your anger when you are in a state of anger. What will you do? કે બસ જસ્ટ માઇન્ડફુલ બ્રીધિંગ. આને કહેવાય ધ્યાન. પણ ધ્યાન તમને ગમતું નથી. તમને થાય કે આમાં ટાઈમ વેસ્ટ કરું ને એના કરતાં 2-4 સારી ચોપડીઓ વાંચો, 2-4 ગ્રંથ વાંચો. પણ મેપ્સ વાંચ્યા જ કરો, પણ તમે કશે આવો જ નહીં. તો કેમ? બીજલભાઈ તમે વાત કરી હતી, હવે ક્યારે આવો છો? તો કે હવે હું જ્યારે બી આવીશ ને તો 3 દિવસ અહીંયા, 3 દિવસ અહીંયા, 4 દિવસ અહીંયા. એ પ્લાનિંગ બહુ કરે ઇન્ડિયાનું, પણ ઇન્ડિયા આવે જ નહીં. એમ તમે પ્લાનિંગ બહુ કરો છો આત્મકલ્યાણનું, પણ એનું પહેલું સ્ટેપ છે માઇન્ડફુલ બ્રીધિંગ. વાય આર્ન્ટ યુ નોટ રેડી ટુ પ્રેક્ટિસ ધેટ એટલીસ્ટ ઇન ધ સ્ટેટ ઓફ એંગર? એન્ડ ઇટ ઇઝ સો સિમ્પલ. યુઝ યોર બ્રેન્સ. કે તમે તમારી બુદ્ધિ પેલું બ્રેથ ઇન, બ્રેથ આઉટ, બ્રેથ ઇન, આઉટ આમાં લાગેલો રહે ને એટલી વારમાં જેના ઉપર તમે ક્રોધ આવતો હતો ને એ તો ક્યાંનો ચાલ્યો ગયો હોય. એ ચાલ્યો ગયો એટલે તમારા મનમાંથી ચાલ્યો ગયો હોય, બહાર તો ઊભો બી હોય. એને જ તમે જોયા કરો એટલે ક્રોધના ફોર્મેશન્સ થયા જ કરે. પણ તમે બ્રેથને જુઓ એટલે ધ હોલ ફોકસ ઇઝ ચેન્જ ફ્રોમ ધેટ પર્સન ટુ ધીસ. નાવ ધી ઓબ્જેક્ટ ઓફ માય નોલેજ ઇઝ નોટ સુષ્માબેન ફોર દિલીપભાઈ, નોટ ફોર મી. નાવ શી ઇઝ નોટ ધી ઓબ્જેક્ટ ઓફ યોર નોલેજ એની મોર, બટ યોર બ્રેથ ઇઝ ધી ઓબ્જેક્ટ ઓફ યોર નોલેજ. તમારા જ્ઞાનનું જ્ઞેય હવે એ વ્યક્તિ નથી જેના કારણે તમને ક્રોધ, અથવા તો જેના ઉપસ્થિતિમાં તમને ક્રોધ ઉત્પન્ન થતો હતો. નો મોર ફોકસિંગ ઓન હર એન્ડ વાય શી ડીડ ધીસ એન્ડ વાય શી ડીડ નોટ ડુ ધીસ. નાઉ ધ હોલ ફોકસ ઇઝ ઓન યોર બ્રેથ. અને જેવા બ્રેથ શાંત થાય, યુ વિલ રિયલાઇઝ યોર થોટ પેટર્ન્સ આર ચેન્જિંગ. એન્ડ દેન ધીસ ઇઝ ધ રાઇટ ટાઈમ ટુ એનાલાઇઝ tomorrow morning. So now we are on the 6th extract. We have to finish. Anger is like a howling baby. એટલે suffering and crying.
તમારો એક બેબી હોય and the baby is suffering and crying. Anger is like your howling baby which is suffering and crying. કારણ કે એ તમારી એક પર્યાય છે ને. ક્રોધ તમારા ત્રિકાલી શુદ્ધ ચૈતન્ય તત્વ અને એક પર્યાય માત્ર છે. અને એ પર્યાય કેવી છે? ક્રોધની છે. એટલે એ પર્યાય રડતી છે. સફરિંગ એન્ડ ક્રાઇંગ. આર યુ અન્ડરસ્ટેન્ડિંગ? નાઉ વોટ વિલ યુ ડુ? કોણ અહીંયા માં છે? પેલી રોમાં છે કોઈ માં? ઓકે. હા. So what will you do? When your kid is suffering and crying, what is the first thing you'll do? Huh? Okay. I'll try to find out what the cause is of Yes, her that will be second suffering. step. First, you will hug her, embrace her, Yes. acknowledge her. Second, you will say, I am there to take care of you. Beta, and beautiful, loving words you will start. Beta, I am there for you. मैं हूँ ना. I am going to take care of you. तू बस तारू कारण बोल. Why are you crying? But that is the third thing. First what? I will hug her. Hug her, embrace. Second, I'll try to. you are going to give that consolation to her. I am going to take care of you. Don't worry. અત્યાર સુધી nobody took care of you and you are suffering. But now I am there to take care of you. And third, why are you crying? You will try to find out the reason. બરાબર છે? Is it આ તમારે યાદ રાખવું પડે છે એઝ અ મધર કે શિવાની રડે છે? નંબર 1, embrace her. Number 2, hug her and say કે मैं हूँ ना. Number 3, no. As a mother, it comes out naturally. And if you are a practitioner, or if you are a seeker, or if you are a sadhak, this is the way you are going to behave with anger. Anger is your baby. Now what will you do? Now repeat the same thing, using the word anger instead of Shivan. Yes, means hug your anger means ભલે હો અહીંયા જ રહો સ્થાપિત રહો એમ નહીં. First, yes, my baby is suffering. You acknowledge it. Then you should realize my mind is in a state of irritation just now. You should accept it. Acknowledge it. Number 1. Number 2, what are you going to tell her? Yes, I am there for you and I am going to take care of you. Because finally, who is suffering? In the example of anger, who is suffering? You. So now you are actually telling yourself, don't worry, I am now conscious. હવે હું જાગ્રત થઈ ગયો છું, હું એલર્ટ થઈ ગઈ છું અને હવે હું I will not let you suffer. I am there to help you. You are telling this to yourself. Huh? And third, yes. So આમ જુઓ તો 6 extracts is also over. Okay, I'm reading it. Anger is like a howling baby suffering and crying. The baby needs his mother to embrace him. You are the mother for your baby, your anger. Who is your baby? Your anger. The moment you begin to practice breathing mindfully in and out, you have the energy of a mother to cradle and embrace the baby. Just embracing your anger, just breathing in and breathing out, that is good enough. The baby will feel relief right away. Embracing is just mindful breathing. In the same way, all mental formations and all psychological formations in us are sensitive to mindfulness. If mindfulness is there, embracing your body, embracing your body will transform. If mindfulness is there, embracing your anger or despair, then they too will be transformed. According to the Buddha and according to our experience, anything embraced by the energy of mindfulness will undergo a transformation. Your anger is like a flower. In the beginning, you may not understand the nature of your anger or why it has come up. But if you know how to embrace it with the energy of mindfulness, it will begin to open. You may be sitting, following your breathing, or you may be practicing walking meditation to generate the energy of mindfulness and embrace your anger.
So after 10 or 20 minutes, your anger will have to open herself to you, and suddenly you will see the true nature of your anger. It may have arisen just because of a wrong perception or lack of skillfulness. જેવું તમે પેલા બેબીને એમ કહો ને હું છું ને તારા માટે, શું થયું બોલ બેટા, ખાલી બોલ બેટા બોલો ને એટલે એ કહેશે અચ્છા માં મારી ટીમમાં છે, માં પેલી રિયાની ટીમમાં નથી મારી ટીમમાં છે, and it will start speaking out. So the moment you embrace yourself by mindful breathing, you embrace your anger by mindful breathing, your anger will open up to you what actually came, irritation ઊભું થયું, આ suffering came ઊભું થયું. Are you understanding? Okay. 7th. કેટલું કરવાનું આ mindful breathing? હલો, ઇટ્સ અ વેરી ઇમ્પોર્ટન્ટ ક્વેશ્ચન. હમણાં હું 1 કલાક કહી દઈશ ને તો તમને ઓલરેડી આંખ ઘેરાય છે ને 1 કલાક માઇન્ડફુલ બ્રીધિંગ કરાવીશ પાછું. એટલે બોલતા બહુ ધ્યાન રાખજો, જેટલું તમે બોલશો ને એટલું કરાવવાનો છું હમણાં. બોલો કેટલું કરશો? હાઉ મચ ટાઈમ? સી વોટ યુ હેવ ટુ ડુ ડ્યુરિંગ એંગર, આઈ ટોલ્ડ યુ વોટ? Mindful breathing. That is embracing the suffering, crying baby. Now, how much time? How much? બહેનોમાં કોણ બટેટા બનાવતા હોય? બટેટા, કમ ઓન બી ઓનેસ્ટ. બટેટા બનાવો છો કે નહીં? બટેટા બનાવો તો બટેટા બાફતા હો ને તમે, તો પેલું ગરમ પાણીમાં તમારે બોઇલ કરવાના હોય, બાફવાના હોય, તો તમે ક્યાં સુધી એને ગરમ પાણીમાં રાખો? હે Till it is cooked. આપણે ક્યાં બટેટા ખાય છે? રહેવા દો ને, આપણે હું કેમ પાપમાં પડવાનું યાર? આ પાછા બાફવા બેસી ગયા બટેટાને. Till it is પેલી cooked. વૈષ્ણવ છે એ ભલે ખાતી હોય તો એ ખાતી હોય તો આપણે એની પાસે જવાબ લઈએ, બલ્બ હોય. Till it is cooked. એને cook સો હાઉ વિલ યુ નો કે ટિલ ઇટ ઇઝ કુકડ? હવે મને તો કંઈ ખબર ના પડે. fork નાખીને you check it. ઓકે, It's done or not done. યસ, ફોક નાખો, knife or anything, નાઈફ you poke નાખો, it with a tooth. અને તમે ગુજ્જુ બેન હો તો આંગળી જ નાખી દો. આપણે હાઇજીન બાઇજીન માનો પ્રેમ સમજવાનો એમ. સો આટલો સિમ્પલ ક્વેશ્ચન કે બટેટા બાફવા મૂક્યા હોય તો ક્યાં સુધી એને પાણીમાં રાખવાના? ટીલ ઇટ ગેટ સોફ્ટ, એટલે કે બફાઈ જાય ત્યાં સુધી બસ. તો ક્યાં સુધી તમે માઇન્ડફુલ બ્રીધિંગ કરશો જ્યોતિબેન? ક્યાં સુધી કરશો તમે? હા, એંગર સોફ્ટ નહીં, તમે સોફ્ટ. હા, એટલે કે એંગર ખસી જાય તો તમે ક્યાં સુધી બેબીને ઉચકશો? એ રડતી બંધ નહીં થાય ત્યાં સુધી. જેવી એ રડવાનું બંધ થાય એટલે તરત તમે એને મૂકી અને બીજા કામ પર જશો. કેટલું સિમ્પલ છે. કેટલી મહેનત કરો તમે લોકો વિચારવાની, સારું કેટલું કેવું છે, 15 મિનિટ કેવું છે કે કલાક? એ કરવું પડવાનું છે હમણાં. તમે બિલકુલ નહીં, જ્યાં સુધી તમારે શાંત નહીં થયા ત્યાં સુધી કરવાનું. અડધી મિનિટમાં થઈ ગયા ઓવર. અડધો કલાક સુધી તમે શાંત નહીં થયા. કોઈ નાની ચીજ તમને ખૂબી એ છે કે તમને વધારે ગુસ્સો શેનો છે ખબર છે? મોટી ચીજોનું નહીં, નાની ચીજ. Saula, are you in a state of anger because you are not the president of USA? તમે યુએસના પ્રેસિડેન્ટ નથી એનું એક તમને અતૃપ્તિ, અજંપો, ગુસ્સો એનો વર્તે છે? આટલી મોટી ચીજનો ગુસ્સો નથી. હા, યુ આર નોટ ધી પ્રેસિડેન્ટ અને નેક્સ્ટ ટર્મમાં બી પ્રેસિડેન્ટ નથી બનવાના તમે, રાઈટ? પણ એનું તમને દુઃખ નથી. તમને દુઃખ ખાલી પાર્કિંગ ન મળ્યું ને એનું છે. તમે આમ શોધ્યા જ કરો ને તમને એક પાર્કિંગની જગ્યા ન મળે તો તમે આખા પૂરા હેડ ટુ ટો ડિસ્ટર્બ થઈ જાઓ છો. પેલા બેન ડાન્સ કરે ને તમે એવી રીતે ડાન્સ કરવા લાગી જાઓ છો મનમાં. મોટું ખોટું થાય ને તો પ્રોબ્લેમ નથી, પણ નાની નાની ચીજનું આપણે મોટું દુઃખ કરતા આવડે છે. ધીસ ઇઝ ધી કચ્છી આર્ટ. કે નાની ચીજમાંથી મોટું દુઃખ કેમ કાઢવું, અને તમે દુઃખી થાઓ એટલે તમે બીજાને દુઃખી જ કરવાના. તમે એમ બોલતા જ નહીં કે હું એટલો મહાન છું કે મને બહુ દુઃખ છે પણ હું બધું દુઃખ પી જાઉં છું. આ બધા સરસ ડાયલોગ છે, આઈ અન્ડરસ્ટેન્ડ, પણ મારી વાઈફને કોઈ દિવસ ખબર પાડવા દેતો નથી હું કેટલો દુઃખી. એવું બને જ નહીં. મહાવીર કે એવું બને જ નહીં.
હિંસક વ્યક્તિ બીજાની હિંસા જ કરશે. દુઃખી વ્યક્તિ ગમે ત્યારે પણ બીજાને દુઃખી જ કરશે, કારણ કે બળતી દિવાસળી બીજાને બાળી જ શકે, ઠંડુ ન કરી શકે. અને આઈસ ક્યુબ બીજાને ઠંડુ જ કરી શકે. એને રસમાં નાખો, એને શ્રીખંડમાં નાખો, એને પાણીમાં નાખો, એ ઠંડુ જ કરે. જે ઠંડુ હોય ઠંડુ કરે, જે ગરમ હોય એ ગરમ કરે, જે દુઃખી હોય તે બીજાને દુઃખી જ કરે. તમે લાખ પ્રયત્ન કરો, હું ગુસ્સામાં હોઉં અને પેલું ખબર છે કેટલાક લોકોના તો નસકોરા ફૂલી જાય એકદમ ગુસ્સા, ને પછી કે મૌન બોલવું જ નથી. પછી પહેલાં કે જમવા આવશો, મારે બોલવું જ નથી, મારે કોઈને દુઃખ આપવું જ નથી. આપી દીધું તે દુઃખ. ન બોલીને બી ઘણું દુઃખ થાય. કેટલાક લોકો ક્રોધમાં બહુ બોલે અને કેટલાક લોકો ક્રોધમાં બોલે જ નહીં. એક અમારા સાયનમાં એક કપલ છે, એને તો પગલાં કરવા ગયા તો આ બધા ચશ્મા એ જ લાવે છે મારા માટે. તો કે તમારા ભાઈ છે ને? મેં કીધું મારા ભાઈ એટલે કોણ? કે તમારા ભાઈને ગુસ્સો આવે ને તો અઠવાડિયા સુધી બોલે નહીં. એટલે કેટલાકને ગુસ્સો આવે તો દે શાઉટ એટ ધ ટોપ ઓફ ધ વોઇસ. હા, આપણે કેવું પડે શાંત થાવ, આમ કેવું પડે શાંત થવાતું ચિલ્લાવો ને. અને કેટલાકનો સી ધીઝ આર ધ ડિફરન્ટ વેઝ ટુ શો યોર એંગર. કેટલાક લોકો એંગરમાં હોય તો બહુ ખાય અને શું ખાય એનું બી ભાન ન હોય. અને કેટલાક લોકો કે 3 દિવસ સુધી જમવાનું નથી. પેલે કે જા નહીં જમવાનું તો જા, જય ભારતમાં ખાઈ આવ જા. See, all these are different forms of anger. Sulking is one form, crying is another. Crying is a form of anger. હા, કોઈ કે હું તો બોલતી જ નથી, ખાલી ખૂણામાં બેસીને રડ કરે મીના કુમારીની જેમ. તો હું કહું કે આ વ્યક્તિ બહુ ગુસ્સાવાળી છે, એને આટલું નાના પ્રસંગ પર આટલું બધું રડવું આવે છે. એટલે આ પ્રસંગ કેટલો માથે ચડી ગયો છે કે ટીયર ગ્લેન્ડ્સમાંથી બધું ફૂટે જ બહાર. પહેલાંનું જીભમાંથી ફૂટે, તારું ટીયર ગ્લેન્ડમાં ફૂટે. યુ ડોન્ટ હેવ ગટ્સ, you don't have that skill to talk, so you are crying. But that does not mean that you have less anger. Egoistic person may have no talents. એક પણ સદગુણ ન હોય ને તો બી હોશિયારી જબરજસ્ત હોય. તમે એમ માનતા નહીં અહંકાર ખાલી કોઈ ચીજ હોય તો થાય. અને તમે જુઓ જે ગરીબ હોય ને તે ઓલવેઝ એમ કહેશે કે આ બધા ગુરુઓ તો બધા પૈસાદારોના જ હોય. ભાઈ કઈ રીતે તે આ કન્ક્લુડ કર્યું? આ ભાઈ અંદરની ગરીબાઈ એટલી એને ખૂંચે કે એ દુઃખ એ આ રીતે પ્રગટ કરે, બીજા ઉપર એલિગેશન નાખે. વાત સમજાય? કોઈ પ્રમુખ બન્યું હોય, કોઈ પ્રેસિડેન્ટ બન્યું હોય, કાંઈ બી સમટાઈમ્સ અભાવ પણ તમને વધારે દુઃખી કરે અને એનો કોમ્પ્લેક્સ તમને વધારે હોય. અને એ કોમ્પ્લેક્સના કારણે તમારા નેચરમાં વિયર્ડનેસ આવી જાય, તમારી થિંકિંગમાં વિયર્ડનેસ આવી જાય. આપણે આમ બરાબર ખબર પડે કે આ ફ્લેક્સિબિલિટી છે અને આ વ્યક્તિને નાની ચીજમાં પણ ફ્લેક્સિબિલિટી નથી, એડવાઇસ લઈ શકતા નથી, સજેશન સ્વીકારી શકતા નથી. આ બધું મને ખબર છે. This is also a form of different forms of anger. So you are the best judge to know whether your baby is howling and crying and suffering or not. તમારે જોઈને કોઈ કહેશે એમ નહીં, તમે એટલા જ ચૂપ રહેતા હો, તમને ખબર બી ન પડે, પણ અંદર એટલો બધો ગુસ્સો હોય, જ્યારે બોલે ત્યારે ખબર પડે ઓહો અંદર કેટલું ભરેલું છે. રાઈટ ઓર રોંગ? સો તો cooking anger. How much time are you going to do this mindful breathing? So till the potatoes are soft, cooked, whatever. Till when? So till you become calm. Yes. Your anger is like that, it needs to be cooked. In the beginning it is raw. You cannot eat raw potatoes. Your anger is very difficult to enjoy. But if you know how to take care of it, to cook it, then the negative energy of your anger will become positive energy of love and compassion. જો આ વાત એકદમ સમજી લો, આ પ્રેમ છે અને આ ક્રોધ છે, એવું નથી. બે ચીજ નથી. આમ થઈ જાય તો લવ છે અને આમ થઈ જાય તો ક્રોધ છે. સમજો એક જ શક્તિ છે. એટલે કેટલાક લોકો એમ કે અમારે એની સાથે 2004માં એક મોટા બે ફેમિલીના ઝઘડા હતા, વેવાય હતા, બોલતા જ નહોતા. યુકેની વાત હતી અને એક મોટું કામ મારા હાથે થયું કે આખા દેશમાં વખણાતો હતો એ ઝઘડો.
કેટલા ઝઘડા, જેમ કૌરવ પાંડવનો ઝઘડો આખા દેશમાં વખણાતો હતો, એવી રીતે આ બે ફેમિલીઝ બોલે જ નહીં, વાત જ ન કરે. અને ઇટ હેપન ટુ બી રક્ષાબંધન ડે, અને આઈ હેપન ટુ બી દેર. અને બે ફેમિલીઝ, અને આખું વર્લ્ડ કે તમે રાકેશભાઈ તમે ટ્રાય કરીને જુઓ, કશું જ નહીં થાય. સૂર્ય વેસ્ટમાંથી ઉગી શકે, પણ આ બે ફેમિલી બોલતા થાય એવું બની શકે નહીં. પછી ઇટ્સ અ લોંગ સ્ટોરી. પછી અમે સ્કોટલેન્ડથી આવતા પછી કેટલું બેઠા, 4-8 કલાક, 9 વાગ્યાની ફ્લાઇટ છે, 5 કે 6 વાગ્યા સુધી તો દેટ ફેલો વિલ નોટ બજ. એન્ડ સડનલી દેટ એનર્જી began changing from hatred to understanding, understanding to love. એન્ડ બધું સરખું થઈ ગયું. રાખડી પહેરાવી, અને તે દિવસથી બધા ગાંઠમાંથી, નિર્ગ્રંથ કહેવાય ને, ગાંઠ છૂટી. પણ કેટલીક વખત તમે કહો કે જો મને એના માટે કાંઈ નથી, પણ હવે હું બોલતી નથી. આવી ધુરંધર ક્વીનો કેટલી અહીંયા કે જે કે મને હવે એંગર છે જ નહીં. જ્ઞાની કહે છે એંગર ન હોય તો લવ હોવો જોઈએ. You cannot say કે now I don't have anger also and I don't love also. એ બે possible નથી, because where is this energy then? This energy of hatred was there. Now you are saying it is not there. So where is it? It has to be either in the form of hatred or in the form of love. And we cheat ourselves and tell કે હવે છે ને નિમિત્તથી દૂર જ રહેવાનું. આ તારા માટે નથી. નિમિત્તની અંદર પહેલા પ્રેમ નીકળે ને પછી દૂર થા. એના માટે અનહદ પ્રેમની ધારા ફૂટે ને, આમ દૂધ નીકળે, જેમ મહાવીરને ચંડકૌશિક માટે દૂધ નીકળ્યું, એમ પ્રેમની ધારા નીકળે. પછી એમ કે દૂર જાઓ, ત્યાં સુધી નહીં. એની પહેલાં દૂર જવું એટલે સબકોન્શિયસમાં હજી હેટ્રેડ છે, ખાલી વર્બલી યુ આર નોટ એક્સપ્રેસિંગ આઉટ. Are you understanding? It is one energy only. If it's in the form of hatred, there is no love. And if there is no hatred, it has to be mitti me savva bhuvesu veram majam. મિત્તિ મેં મને સૌ પ્રત્યે મૈત્રી હો. અલુફનેસ નહીં કીધું, વિડ્રોલ નહીં કીધું, મારા ભગવાને મૈત્રી કીધું. એક્સટેન્ડિંગ યોર સેલ્ફ ટુ દેટ પર્સન. અગેન યોર માઇન્ડ વિલ ચીટ. દુઃખનો કોઈ પ્રસંગ હોય ને તો મને યાદ કહેજો, પણ સુખમાં હું સાથે નથી રહેવાની. આઈ એમ નોટ ગોઈંગ ટુ કમ. પણ મને કંઈ ગુસ્સો નથી એના માટે. ગુસ્સો નથી તો મૈત્રી હોવી જોઈએ, એમ મહાવીર કહે છે. You cannot say કે મને ગુસ્સો બી નથી ને મને પ્રેમ બી નથી. This is the way to cheat yourself. And second cheating કરવી છે તમારે, હા, તો કે એના દુઃખના પ્રસંગે હું હાજર છું. કંઈક તમને સંકટ હોય, બેન તમને કંઈ સંકટ હોય, કોઈ દુઃખ પડ્યું તો મને ફોન કરજો, બાકી મારે સંબંધ નથી રાખો. તો પહેલો તારા ઓબ્લિગેશનમાં જવાનો છે. હા, દુઃખમાં તમે કે એમ્બ્યુલન્સ છો કે દુઃખમાં બોલાવે ને પછી ના બોલાવે? તમે ફાયર બ્રિગેડ છો? મિત્તિ મેં સૌ, ઇટ્સ વેરી ડિફિકલ્ટ. એના માટે દેટ હાઉલિંગ, ક્રાઇંગ, સફરિંગ બેબી હેઝ ટુ સ્ટોપ ક્રાઇંગ. એન્ડ એ સ્ટોપ થાય અને ધેન લવ ઉઝીસ આઉટ. આર યુ સી ટુ ફોર લવ તો કે પણ અમારા બેના વિચાર જ મળતા નથી. સાવલાની કમ્પ્લેન એ છે કે કેવી રીતે આની સાથે મનમેલ થાય. હું ઈસ્ટ છું, આ વેસ્ટ છે. મારે શાંતિથી બેસવાનું મન થાય તો એને નાચ્યા જ કરવાનું મન થાય. મને કોઈના ફોન આવે તો ગમે નહીં, તો આને સામેથી ફોન કરવા જોઈએ. અમે બે સાવ નોન આઇડેન્ટિકલ હોય, અમારે કઈ રીતે આગળ વધે. મેં તો એટલું જ એમને કીધું કે એક જ ડિરેક્શનમાં જ્યારે બે જણને હાથ પકડીને જવું હોય તો આઇડેન્ટિકલ હેન્ડ્સ જોઈએ કે નોન આઇડેન્ટિકલ હેન્ડ્સ જોઈએ? તમને ખબર હતી પહેલાં? યસ, નોન આઇડેન્ટિકલ. તારો રાઈટ હેન્ડ હોવો જોઈએ અને પેલાનો લેફ્ટ હેન્ડ હોવો જોઈએ. એનો લેફ્ટ ને તારો રાઈટ ભેગો થાય તો તમે એક ડિરેક્શનમાં દોડી શકો. બહુ સારું. જો સેમ નેચરની મળે તો પ્રોબ્લેમ થાય ઉલટું, કારણ કે પછી બંનેના લેફ્ટ હેન્ડ હોય ને તો એક આ બાજુ જશે ને એક આ બાજુ જશે. નહીં, નોન આઇડેન્ટિકલ થાય તો બી શું? રેલવેની બે પટ્ટી છે ને કે હજારો કિલોમીટર સાથે રહી શકે ને છતાં મળતી નથી. નો મેલ, અને છતાં હજારો કિલોમીટર રહી શકે જ કે નહીં. આઇડેન્ટિકલ થવાની જરૂર નથી. યુ નીડ લવ એન્ડ એક્સેપ્ટન્સ ફ્રોમ યોર સાઇડ. પણ નંબર 1, યુ શુડ નોટ બી સફરિંગ.
Because only when you are not suffering, you can take care of others' suffering. લવ એન્ડ કેરમાં મારે સેવા આપવી છે. મેં તો પહેલાં તારો ગુસ્સો ઓછો કર, તારું દુઃખ ઓછું કર, વાતે વાતે તો પેલું દુઃખ, વાતે આમ પગલે પગલે દુઃખ પડતું હોય તે માણસ લવ એન્ડ કેરમાં સેવા આપી શકે. મેં તો પ્લીઝ ટેક કેર ઓફ યોર સેલ્ફ, યોર થોટ્સ, યોર બિલીવ્સ, યોર એટીટ્યુડ, યોર વિલિંગનેસ, your flexibility. Take care. કારણ કે without, if you are suffering, you cannot help others. If you help others also, you will be bartering it with something. I have helped you. હવે મારા દુઃખના પ્રસંગે ઉભો રહે છે ભાઈ સાહેબ. કંઈક ને કંઈક, કારણ કે તું દુઃખી છે. સેવા તમે ત્યારે જ કરી શકો જ્યારે તમે ખૂબ સાધના કરી હોય. Now you are no more suffering. You are so happy, so happy. Happiness is overflowing from you and now you can help others. આર યુ અન્ડરસ્ટેન્ડ? એટલે હું કહું છું કે સેવક છો કે વર્કર છો, કાર્યકર્તા છો કે સેવક છો. સેવક તો જ પહેલાં જે સાધનાનું જેને ભાન હોય, જેનું કનેક્શન બરાબર હોય અને પછી બીજાને હેલ્પ કરવા નીકળે એ સેવક. બાકી બધા કાર્યકર્તા, ઓનરરી કે પાછા કે અમે છે ને વી ડોન્ટ ટેક એની મની, વી આર ઓનરરી. ઇફ યુ ડોન્ટ ઓનર અસ, વી બીકમ યોર અરી. ઇફ યુ ડોન્ટ ઓનર અસ, વી બીકમ યોર દુશ્મન. આટલું કામ કર્યું પણ મારું કોઈ કદર કરી નહીં, તો તે શેના માટે કામ કર્યું હતું? હા, પ્રેમ માટે કર્યું હતું કે કદર માટે કર્યું હતું? તો પેલા કદર ન કરી તો આટલો દુઃખી કેમ થઈ ગયો? ઈગો. ઈગોમાંથી એક્સપેક્ટેશન, અને એક્સપેક્ટેશન પૂરી ન થાય તો anger. Yes. So you can do it. It is not something only a great being can do. આજે એંગરને પ્રેમમાં બદલવું છે એ તો કે તમારા જેવા કરી શકે. તો પછી અમે જ શિબિર કરીએ, તમારી સાથે નહીં કરું હું. આ શિબિર તમારી સાથે કેમ કરું છું? ઇવન યુ કેન ડુ ઇટ. You can do it too. You can transform the garbage of anger into the flower of compassion. Many of us can do this in just 15 minutes. The secret is to continue the practice of mindful breathing, the practice of mindful walking, generating the energy of mindfulness in order to embrace your anger. Embrace your anger with a lot of tenderness. Your anger is not your enemy. Your anger is your baby, not your enemy. એનિમી હોય તો આપણે ફેંકી દેવાનું હોય, પણ બેબી હોય તો એને હાથમાં લઈને શાંત કરવાનું હોય. It's like your stomach or your lungs. Every time you have some trouble in your lungs or your stomach, you don't think of throwing them away. The same is true with your anger. You accept your anger because you know you can take care of it. You can transform it into positive energy. The organic gardener does not think of throwing away the garbage. She knows that she needs the garbage. She is capable of transforming the garbage into compost, so that the compost can turn into cucumbers and flowers. As a sadhak, you are a kind of a gardener, an organic gardener. Anger and love are both of an organic matter, and that means they both can change. Love can be transformed into hate. You know this very well. Many of us begin a relationship with great love, very intense love. So intense that we believe that without our partner we cannot survive. Yes. Yet if we do not practice mindfulness, it takes only 1 or 2 years for your love to be transformed into hatred. Then, in our partner's presence, we have the opposite feeling. We feel terrible. It becomes impossible to live together anymore. So, divorce is the only way. Love has been transformed into hatred. Our flowers have become garbage. But with the energy of mindfulness, you can look into the garbage and say, I am not afraid. I am capable of transforming the garbage back into love. If you see elements of garbage in you, like fear, despair, hatred, don't panic. As a good organic gardener, a good practitioner, you can face this. I recognize that there is garbage in me. I'm going to transform this garbage into nourishing compost
that can make love reappear. Those who have confidence in the practice don't think of running away from a difficult relationship. When you know the techniques of mindful breathing, mindful walking, mindful sitting, mindful eating, Panch Samiti, you can generate the energy of mindfulness and embrace your anger or your despair. Just embrace it. Embracing it will give you relief. Then, as you continue embracing, you can practice looking deeply into the nature of your anger. એક વાર રડવાનું બંધ કરે એટલે પછી અને પેલી બેબી ઉતાવળી રડતી રડતી કહેતી હોય કે મમ્મી આમ થયું અને તમને કંઈ સમજાય નહીં. રડતા રડતા જ્યારે બેબી બોલે ને આપણે શું કહેશું પહેલાં? પહેલાં તો ના ચૂપ રહે કહેતો તો ઓર રડે પાછો. હા શાંત બેટા, શાંત બેટા તો બોલવાનું છે અહીંયા. અને વર્ડ સાથે હોય તો ડાર્લિંગ બોલવાનું, અને કેટલાક લોકો હની બોલતા હોય છે પાછો કાંઈ બી. નો દેટ વન વર્ડ મેક્સ અ ગ્રેટ ડિફરન્સ. તો હા લવ તો બેટા પહેલાં શાંત થા પછી બોલ. એમ પહેલાં તું માઇન્ડફુલ બ્રીથિંગ કર. હા હવે 2 મિનિટમાં આપણે માઇન્ડફુલ બ્રીથિંગ થોડું કરવાના છે, જોઈએ. અને માઇન્ડફુલ બ્રીથિંગ કરીને પહેલાં શાંત થા પછી સેકન્ડ પ્રોસેસ શું છે કે ચલો હવે કામે લાગો. નો, નાવ ઇઝ ધ ટાઈમ ટુ એનાલાઇઝ કે why did that anger erupt? So the practice has 2 phases. Are you clear? કાલે બોલવાનું છે તમારે. Practice has 2 phases. One, the first phase is embracing and recognizing, my dear anger, I know you are there. I am going to take good care of you. And the second phase is to look deeply into the nature of your anger to see how it has come about. Are you clear? You have to be like a mother listening for the cries of her baby. If a mother is working in the kitchen and hears her baby crying, she puts down whatever she's doing and goes to comfort her baby. She may be making a very good soup. The soup is important, but it's much less important than the suffering of her baby. જો તમે અત્યારે ગુસ્સામાં હોય અને તમારી સેવા બાકી હોય, દિલીપભાઈ શું કરશો તમે? હજી અમારા રૂમમાં બધું ફ્રૂટ બૂટ કંઈ મુકાયું નથી. જે તમારું જે પ્લાનિંગ હશે ને પેલું આ મૂકવાનું એ કંઈ મુકાયું નથી, પણ તમે અત્યારે ગુસ્સામાં છો. સો વોટ ઇઝ યોર ફર્સ્ટ ડ્યુટી? યસ, બેબી રડતી હોય અને સૂપ બનાવતા હોય તો સૂપને બાજુ પર રાખો, પહેલાં બેબીને શાંત કરો, પછી સૂપને અટેન્ડ કરો. સો ધીસ ઇઝ ધ મોસ્ટ ઇમ્પોર્ટન્ટ થિંગ એન્ડ ઇટ શુડ ઓલવેઝ બી ઓન ધ લિસ્ટ ઇન અર્જન્સી. પહેલાં મારું મગજ ઇરિટેટેડ છે, ફ્રસ્ટ્રેટેડ છે, પહેલાં એને શાંત કરો, પછી બધું કામ, પછી પ્રતિષ્ઠા, પછી સત્સંગ, પછી બધું. પણ એમ કે પછી આગળ જગ્યા નહીં મળે, ભલે પહેલાં મનને શાંત. આટલું ઇમ્પોર્ટન્ટ લાગવું જોઈએ. તમને તે વખતે લાગતું નથી વેન યુ આર ઇન અ સ્ટેટ ઓફ ઇરિટેશન, અને પછી યુ ગો ઓન વર્કિંગ, ઇરિટેશન લેવલ રાઇઝીસ એન્ડ દેન યુ એક્સપ્લોડ લાઇક અ બોમ્બ. અને પછી થાય કે મેં શું કર્યું? 5 વર્ષનો સંબંધ 0 કરી નાખ્યો, 5 વર્ષનો સત્સંગ 0 કરી નાખ્યો. રાઈટ ઓર રોંગ? બિકોઝ એક પોઈન્ટ ઓફ નો રિટર્ન પર ચાલ્યા જાઓ તમે, એન્ડ દેન યુ ડોન્ટ નો વોટ યુ સ્પીક. તે દિવસ બી તમે આવું કર્યું હતું ને તમે તે દિવસ બી આવું કર્યું હતું ને તમે તે દિવસ બી, એટલી બધી ઘટનાઓ તમને યાદ આવે ને બધી ઘટનાઓ તમે મેચ કરો પાછી. આમ તો તમે આમ બોલતા તમે બહુ થાકી ગયા હતા, હમણાં તમે થાકી ગયા છો ને કે ભાઈ હવે નહીં બેસાય, હવે તમે ધ્યાન કાલે સવારના જ લેજો સાહેબ. ઓકે, એમાં શું? અને પછી કલાક બહાર બેસીને કોફી પીશે. 15 મિનિટ સેવા વધારે નહીં કરી શકે, 5 કલાક ફ્લાઇટમાં બેસી શકશે. Whom are you cheating? Only yourself. And you have to pay for it. You will not get peace because that anger, jealousy, deceit, જ્યાં સુધી આ બધા વાઇસીસ હશે તમને શાંતિ મળવાની. ડોન્ટ કમ ટુ મી. એટલે અહીંયા કીધું ડોન્ટ પ્રે. ભાઈ સાહેબ, ડોન્ટ પ્રે વેન યુ આર ઇન એંગર because nobody else is going to do anything for you. Now you have to work for your peace. As a sadhak, you don't have to pray. You have to pray after your anger turns into love, then sit to pray. Thank you, God. જેને કંઈ કરવું નથી એ પહેલાં પ્રાર્થના કરે. જે સાધક છે એ પછી પ્રાર્થના કરે થેન્ક યુ માટે.
પહેલાં વર્ક ફોર ઇટ. નહીં તો એવરીથિંગ યુ વોન્ટ ટુ ડેલિગેટ. કેન યુ ડેલિગેટ વન થિંગ? યોર વાઇફ ઇઝ સિટિંગ હિયર. યોર વાઇફ ઇઝ ધેર. Your wife is sitting, huh? Still, can you delegate your, can you tell someone else to kiss your wife for you? Only the kids, okay. No, kids UI from this section. So, no, some things I just can't delegate, I have to do it myself. તો અમુક ચીજના કોન્ટ્રાક્ટ ભગવાનને નહીં અપાય કે તમે કરી લો, આ તમારે જ કરવું પડશે. ભગવાનની મદદથી જ કરવું પડશે. ભગવાનની શ્રદ્ધાથી જ કરવાનું આવશે. ભગવાને બતાવેલા માર્ગે ચાલીને જ કરવું પડશે. પણ હવે ભગવાન ઇઝ ઓનલી ફોર થેન્ક યુ. See, we used to sing a song, Guruji of mine, we used to sing, right? Guruji of mine, when I was young, you took care of me. બધું મારું કામ કરી આપ્યું હતું. But now I am matured, I am old, and now it is my turn to do something for you. That is seva, that is sadhana. So now our relation is either silence or thank you. No, please. Please, mara ghare aavo. No. Now it is thank you for the shibir. Thank you for your teaching. Thank you for showing the direction. See, your relationship should go on a higher level. That was not wrong. But you have to grow.